गुड मॉर्निंग फ्रेंड्स, टुडे वी डिस्कस इन टाइप्स ऑफ माइक्रो ऑर्गेनिज्म। प्रीवियस लेक्चर वी डिस्कस द एल्गी, बैक्टीरिया एंड फंजाई। टुडे वी डिस्कस द टाइप ऑफ माइक्रो ऑर्गेनिज्म इन फोर्थ पॉइंट, प्रोटोजुआ। प्रोटोजुआ अथवा तो प्रजीवो के जेनी अंदर केनो समावेश थाय, तो के अमीबा, पेरामिशियम, युग्लिनोइड्स वगैरह ऑर्गेनिज्म नो शुं थतो हशे, इन्क्लूड थता हशे। तो वर्ड ऑफ प्रोटोजुआ, प्यूरली ऑफ द प्रोटोजुआन्स, के प्रोटोजुआ वर्ड क्यांथी आवेलो, वर्ड्स ऑफ प्रोटोजुआ purely in protozoan, protozoan शब्द पर थी सुम protozoa नाम आपवामां आवे। then after protozoa के which type of organism के protozoa are eukaryotic unicellular and cell wall-less organism, के वो organism छे तो के यूकेरेटिक यूकेरेटिक सेल, देन आफ्टर यूनिसेल्युलर एंड सेल वेल लेस organisms। In first and second lecture we discussed the eukaryotic and prokaryotic cell, what is a unicellular and what is a multicellular organism। So protozoa as a eukaryotic cell, unicellular cell and cell wall less, cell wall less organism ase। Then after they always found in the microscopic in size, any size kevi microscopic in size, like a very small organisms, and they play consumption role in the ecosystem, એનો મેન રોલ નેચર ની અંદર એનો મેન રોલ શું હશે, મેન રોલ ઓફ પ્રોટોઝોઆ ઇન નેચર એઝ અ ઇકોસિસ્ટમ, ઇકોસિસ્ટમ ની અંદર શું કરવાનું મેન રોલ હશે। હવે ઇકોસિસ્ટમ ની અંદર કેવા પ્રકારનું, એઝ અ પ્રાઇમરી કન્ઝ્યુમર, એઝ અ પ્રાઇમરી કન્ઝ્યુમર એન્ડ પ્રાઇમરી ડીકમ્પોઝિશન બે પ્રકારનું વર્ક થતું હશે। એક તો પ્રાઇમરી કન્ઝ્યુમર એટલે કે પ્રાથમિક ઉપભોક્તા, સૌ પ્રથમ પ્રાથમિક ઉપભોક્તા કન્ઝ્યુમર, એન્ડ ડીકમ્પોઝિશન એટલે કે કોઈ પણ વસ્તુ હશે, કોઈ સજીવ સેલ હશે અથવા તો લિવિંગ સેલ, એ લિવિંગ સેલનું ડીકમ્પોઝિશન કરવા માટે એઝ અ પ્રોટોજુઆ વર્ક કરે છે। તે આર નોટ ફાઉન્ડ ટુ પ્રોડ્યુસ એની કોમર્શિયલ વેલ્યુ ઓર પ્રોડક્ટ, કે ફંજાઈ, આલ્ગી વગેરે અને બેક્ટેરિયા ફંજાઈ અને આલ્ગી, એ ત્રણ આપણે ગ્રુપ જોયા હતા, એ ગ્રુપની અંદર એના ઇકોનોમિક ઇમ્પોર્ટન્સ વધારે હતા, કે એનો ઉપયોગ કરી અને આપણે ઇન્ડસ્ટ્રીયલ વેલ્યુ અથવા તો કોમર્શિયલ માટે ઉપયોગ કરી શકતા હતા, પરંતુ પ્રોટોજુઆનો આપણે ઇન્ડસ્ટ્રીયલ લેવલે
अथवा तो कॉमर्शियल वेल्यू प्रोडक्ट आपणे मेळवी शकता नथी. वी केन नॉट, दे आर नॉट फाउंड इन, दे आर नॉट फाउंड इन इन अ कॉमर्शियल कॉमर्शियल वेल्यूबल प्रोडक्ट. कोई कॉमर्शियल प्रोडक्ट्स नो आपणे एनी माटे आनो उपयोग करी शकता नथी. दे आर नो टू कैच एज द मोस्ट डेली डिजीज लाइक द मेलेरिया. परंतु केना माटे, तो के प्रोटोजुआना हिसाबे शू थतुं हशे, प्रोटोजुआ कैच अ डिजीज लाइक શું, મેલેરિયા. મેલેરિયા કેના દ્વારા થતું હશે, તો કે પ્રોટોજુઆના દ્વારા થતું હશે. હવે પ્રોટોજુઓલોજી ઇઝ ધ સાયન્સ વિચ ધ ઇન્ક્લુડ ધ સ્ટડી રિલેટેડ ઓફ પ્રોટોજુઆ. હવે પ્રોટોજુઆની સ્ટડી કરતા હોય, સ્ટડી ઓફ स्टडी ऑफ प्रोटोजुआ विच कॉल्ड एज अ विच कॉल्ड एज अ शू प्रोटोजुलॉजी रेडी एंड स्ट्रक्चर ऑफ द प्रोटोजुआ. एग्जाम्पल लाइक अमीबा, पेरामिशियम, युग्लिनोड वगैरह ऑर्गेनिजम नो समावेश थाय. अमीबा नी रचना केवी हशे, अनियमित शेप ऑफ स्ट्रक्चर, एमोइड. देन पेरामिशियम, पेरामिशियम नो स्ट्रक्चर जोईए तो पेरामिशियम केवु, तो के चपटुई, चपटी रचना होय, एने शू कहीए, पेरामिशियम. लाइक एनी ऊपर शू हशे, पेरामिशियम, युग्लिनोड्स वगैरह. दिस लाइक स्ट्रक्चर युग्लिनोड्स, एनी अंदर कोष केंद्र, कोष रस एंड अदर ऑर्गेनल्स आर इंक्लूड. रेडी, दिस इज द प्रोटोजुआ. रिपीट कर लिए, तो के प्रोटोजुआ वर्ड ક્યાંથી આવ્યો, તો કે પ્રોટોઝોન પરથી આવ્યો. પ્રોટોઝોઆ એઝ ધ યુનિસેલ્યુલર યુકેરિયોટિક સેલ એન્ડ સેલ વોલ લેક ઓર્ગેનિઝમ. સેલ વોલ લેક એટલે કે એની ઉપર કોઈ પણ પ્રકારનો સેલ વોલ નથી, સેલ વોલ નથી. ડાયરેક્ટ શું આવતું હશે, સીએમ, સાયટોપ્લાઝમિક મેમ્બ્રેન. રેડી, સાયટોપ્લાઝમિક મેમ્બ્રેન હશે. હવે સાયટોપ્લાઝમિક મેમ્બ્રેન એટલે શું, તો કે કોષ રસ પટલ, જે આપણે 11 સાયન્સ ની અંદર જોતા કે પ્રાણી કોષ ની ઉપર શું હશે, કોષ દીવાલ હોતી નથી, ખાલી કોષ રસ પટલ હોય. તો પ્રોટોજુઆ ની અંદર પણ સાયટોપ્લાઝમિક મેમ્બ્રેન એટલે કે કોષ રસ પટલ હશે, સીએમ સેલ વોલ હશે નહીં. રેડી, ધેન આફ્ટર ધ પ્લે મોસ્ટ इकोनॉमिकल इम्पोर्टेंस ऑफ द प्रोटोजुआ लाइक अ प्राइमरी कंज्यूमर्स एंड डीकम्पोजिशन इन द नेचर एंड इकोलॉजी. इकोलॉजी नी अंदर एज अ प्राइमरी कंज्यूमर तरीके अने बीजा केना माटे, तो के बीजा डीकम्पोजिशन माटे. एनी लिविंग ऑर्गेनिजम सेल
वी डीकम्पोज्ड बाय द प्रोटोजोआ एंड अदर मैटर्स लाइक द प्राइमरी कंज्यूमर रेडी देन आफ्टर वेल्युएबल प्रोडक्ट कोई पण आमाथी आपणे बनावी शकता नथी એટલે કે કોમર્શિયલ સ્કેલ ની અંદર એનો આપણે ઉપયોગ કરી શકતા નથી એઝ અ ડિઝીઝ એજન્ટ અથવા તો કોજેન્ટિંગ એજન્ટ બાય ધ ડિઝીઝ લાઈક અ મેલેરિયા ઘણા બધા ડિઝીઝ કેના દ્વારા થતા હશે પ્રોટોજોઆ દ્વારા થતા હશે એન્ડ સ્ટડી ઓફ ધ પ્રોટોજોઆ કોલ્ડ પ્રોટોઝોલોજી રેડી ધેન આફ્ટર લાસ્ટ પોઈન્ટ લાઈક વાયરસ વાયરસ એઝ ધ યુકેરિયોટિક સજીવ એ સેલ્યુલર એન્ડ લિવિંગ એન્ડ નોન લિવિંગ ઓર્ગેનિઝમ ફિફ્થ ગ્રુપ વાયરસ વાયરસ લાઈક અ The virus is the purely void of the virus. Virus are the eukaryotic, acellular, and submicroscopic in size, lacking a nucleus. Kevu eukaryotic, eukaryotic, acellular, and सब माइक्रोस्कोपिक साइज लैकिंग न्यूक्लियस न्यूक्लियस एनी अंदर नहीं हो नॉट अ एंजाइमेटिक मशीनरी कोई पण प्रकारना एंजाइम्स आवेला नहीं होय एंजाइमेटिक मशीनरी एंड अदर ऑर्गेनल्स आर नॉट फाउंड રેડી કેની અંદર શું લેકિંગ હશે ન્યુક્લિયસ આવેલું નહીં હોય એટલે કે કોષ કેન્દ્ર નહીં હોય એન્ઝાઇમેટિક મશીનરી કે કોઈ પણ વસ્તુને પાચન કરવા માટેના જે એન્ઝાઇમ અથવા તો ઉત્સેચક આવેલા છે એ ઉત્સેચક કેની અંદર હોતા નથી અને અધર ઓર્ગેનલ્સ જે બાકીના ચાર ગ્રુપની અંદર જે ઓર્ગેનલ્સનો સમાવેશ થતો હતો એ ઓર્ગેનલ્સ વાયરસની અંદર જોવા મળતા નહીં હોય They are the made up of the proteins and nucleic acid. હવે શેના બનેલા હશે? તો તે મેડમ of the proteins and proteins and the nucleic acid. અલગ અલગ ન્યુક્લિક એસિડ એન્ડ પ્રોટીન્સ ના બનેલા હશે ધે ફાઉન્ડ ટુ બી ડીલ વિધાઉટ ધ ધેર હોસ્ટ કે વાયરસ રિયુ એ લિવિંગ એન્ડ નોન લિવિંગ ઓર્ગેનિઝમ છે વાયરસ એઝ અ લિવિંગ એન્ડ નોન લિવિંગ ઓર્ગેનિઝમ હવે વેર ધ લિવિંગ એન્ડ વેર ધ નોન લિવિંગ લિવિંગ એઝ લાઈક અ વોટ સેલ રિક્વાયર્ડ કે જ્યારે કોઈ પણ લિવિંગ વોટ સેલ હશે ત્યારે વાયરસ શું કરશે લિવિંગ તરીકે વર્ક કરશે અને જ્યારે હોસ્ટ સેલ નહીં હોય ત્યારે શું કરશે તો કે નોન લિવિંગ તરીકે એટલે કે નિર્જીવ તરીકે વર્ક કરે છે એટલે કે કોઈ પણ લિવિંગ સેલના કોન્ટેક્ટની અંદર એની લિવિંગ સેલ કોન્ટેક્ટ ઓફ ધ વાયરસ ધેટ ટાઈમ વાયરસ લાઈક અ લિવિંગ સેલ એન્ડ અધરવાઇઝ વાયરસ એઝ અ
नॉन लिविंग सेल। रेडी, ते एज दे आर द ओब्लिगेटरी पेरासाइट दोज दे आर नॉट विजिबल एंड देर होस्ट इन द प्रेजेंट। बीजू के ना माटे तो के एक तो ई एना हिसाबे होस्ट सेल नी अंदर એટલે કે કોઈ પણ સેલ ની અંદર યજમાન સેલ ની અંદર શું કરશે દાખલ થશે અને યજમાન સેલ ની અંદર ડિસીઝ ફેલાવશે અથવા તો પેરાસાઇટ થશે એના હિસાબે ઈ સેલ ને નુકસાન થશે। તે ડુ નોટ શો એની ઇકોનોમિકલ બેનિફિટ ટુ ધ મેનકાઇન્ડ। કે જેવી રીતે પ્રોટોજુઆ છે એવી જ રીતે વાયરસ પણ છે। કઈ રીતે? તો કે એના ઉપરથી આપણે મેનકાઇન્ડ મેનકાઇન્ડ એટલે કે માણસ ને ઉપયોગી હોય એવી કોઈ પણ વસ્તુ વાયરસ માંથી આપણે બનાવી શકતા મેનકાઇન્ડ આસ્પેક્ટ। આ નોટ મેડ અપ ઓફ ધ વાયરસ વાયરસ માંથી આપણે એવી કોઈ પણ વસ્તુ બનાવી શકતા નથી। તે આર ધ ગેટ ઇન ધ હ્યુમન પ્લાન્ટ એન્ડ એનિમલ્સ ડિઝીઝ કરે છે મેનકાઇન્ડ માટે ઉપયોગી નથી તથા ડિઝીઝ કરે તો એ ડિઝીઝ કેને કેને કરે તો એક તો બેક્ટેરિયા નહીં પણ માઇક્રો ઓર્ગેનિઝમ then after plants animals humans વગેરે એટલે કે ઓલ ઓર્ગેનિઝમ જેટલા લિવિંગ ઓર્ગેનિઝમ છે એ બધાય ઓર્ગેનિઝમ ને વાયરસ દ્વારા ઇન્ફેક્શન થઈ શકે છે। હવે માઇક્રો ઓર્ગેનિઝમ ની અંદર જો આપણે બેક્ટેરિયા ની વાત કરીએ તો બેક્ટેરિયા ની ઇન્ફેક્ટેડ કરે એવા વાયરસ ને આપણે શું કહીએ બેક્ટેરિયોફાજ કહીએ। બેક્ટેરિયોફાજ પછી પ્લાન્ટ વાયરસ એનિમલ વાયરસ એન્ડ હ્યુમન વાયરસ। તો એના એક્ઝામ્પલ ક્યાં કે એના એના દ્વારા રોગો થતા હોય એવા કેવા તો કે શરદી છે એચઆઈવી વગેરે એડ્સ જી થાય છે એ કેના દ્વારા થાય છે તો કે એચઆઈવી દ્વારા થાય છે અને એચઆઈવી શું છે તો કે એક પ્રકારનો વાયરસ છે। રેડી, ત્યારબાદ હવે એની અંદર ન્યુક્લિક એસિડ તરીકે ક્યાં ક્યાં ઘટકો આવેલા એઝ અ જીનેટિક મટીરિયલ જેનેટિક મટીરિયલ ની અંદર ડીએનએ RNA and proteins। પછી DNA હશે તો DNA બે પ્રકારનું હશે ડબલ સ્ટ્રેન્ડેડ DNA એન્ડ સિંગલ સ્ટ્રેન્ડેડ DNA। હવે ડબલ સ્ટ્રેન્ડેડ DNA હોય એટલે કે this is the double stranded DNA and the single stranded and RNA and proteins। હવે જો ડીએનએ હોય તો એને આપણે શું કહીએ વાયરસ કહીએ। ત્યારબાદ આરએનએ એ જે જેનેટિક મટીરિયલ હોય વિરોન્સ કહેવામાં આવે એન્ડ પ્રોટીન્સ એ જે જેનેટિક મટીરિયલ તો એને પ્રિયોન્સ વાયરસના જે નામ પાડવામાં આવે કે વિરોન્સ વાયરસ એન્ડ વિરોન્સ અથવા તો વિરોઇડ્સ। રેડી એન્ડ પ્રિયોન્સ। હવે એનું સ્ટ્રક્ચર કે જે આપણે 11માં ની અંદર અભ્યાસ કરી ચૂક્યા કે વાયરસનું બેઝિક સ્ટ્રક્ચર તો સૌપ્રથમ એનો હેડ હેડ કેવો હશે એનો લાઈક અ બેન્ઝીન ટાઈપ ઓફ રેડી ધીસ ઇઝ ધ હેડ અને અહીંયા શું આવેલું હશે આપણું
जेनेटिक मटेरियल, दिस इज द जेनेटिक मटेरियल्स, हेड टेल एंड मिडल पार्ट, दिस इज द कॉलर, वच्चेना भाग ने शू कहवाय कॉलर कहिए। देन आफ्टर लॉन्ग चेन एंड बेज पेटर, के जी आ भाग रियो इने शू कहवाय बेज प्लेट। रेडी, दिस इज द जनरल स्ट्रक्चर ऑफ वायरस। रेडी,